છુપાવા દે જંગલ અંદર માલ ખજીનો હમે કો કરશે ઉડીલાશ હાથ તલવાર વાર કરતે રુધિર રુધિર જાખવા મણ મણ કોઈ કાપવા જંગલ કુશ મારે મારે ચક ચક છુપા દે હમણે કોક કરશે એને બૂમ મારીને ઉભો રાખો જોગીડા જોગીડા કેમ મોઢામાં જીભ નથી જોગી અરે ભાઈ અરે તું આટલા બધા બરાબર માટે પાડી દીધો જોગી હું બરાડા નથી પાડતો કુશલો પાટી નામ છે મારું કુશલો પાટી જંગલ નો શેર બાર બાર ગૌ મારી હાકલ પડે છે તો જોગી તમારી જોડીની અંદર મને હીરા માણેક જવાહરાત દેખાશે એ આપી દો જો બુચ્ચું ન થવું હોય તો વાહ વાહ તારું નામ તો બહુ સાંભળ્યું છે તું કુશલો પાટી છે અરે ભાઈ અરે અમે તો સાધુ બાબા છીએ અરે અમારી જોડી હીરા માણેક કે ઝવેરાત ન હોય આ સાધુ પાછળ કેવલ ભગવાનનો પૂજા હોય વાહ વાહ જોગી અરે મને તો હીરા માણેક જવાહરાત દેખાશે અને જોગી સાધુની જોડીમાં હોય હું તો કોઈની જોડીમાં ન હોય જોગી તમે હીરા માણેક ઝવેરાત વાળો જોગી તો તમે એમને આપો તો તમારી જોડી નીચે મેલો તો હું લઈ લઉં વાહ વાહ શું મારી જોડી નીચે મૂકું હા મારી જોડી નીચે ન મૂકું અરે તો મારી જોડી નીચે મૂકું ને ધરતીના પાણી સુકાઈ જાય જો મારી જોડી નીચે મૂકું તો ધરતીના ઝાડવા સુકાઈ જાય જો મારી જોડી નીચે મૂકું તો આકાશ પાળ એક થઈ જાય મારી જોડી નીચે ન મૂકું ભાઈ કુશલા પાટીને એમ કે તમે છેત્રી ચાલ્યો છો નહીં જો મારી જોડી નીચે મેલું ધરતી માતા ફાટી જાય જો મારી જોડી નીચે મેલું આકાશ પાતાળ એક થઈ જાય જો
મારી જોડી નીચે મેલો તો ધરતીના પાણી સુકોલા હે જોગી એમ નહીં માનો હું તમારી જોડે હાથ કી લઈશ અરે ભાઈ અરે તો તારામાં તાકાત હોય તો હાથ કી લે હે હા कुशला झुकेगा नहीं वाह जोड़ी वाह हीरा मणि तो जोड़ी हाथ खींच ले तो जोड़ी लो मारो अहमदाबाद फिर रमात वाह જોવા તો દે જોડીની અંદર શું છે વાહ બગલમાં રાખી દઉં આ ઘરાણા જોઈ લો કેવા છે વાહ હીરાનો હાર છે અરે બીજું વાહ કેવા છે ઘરાણા મારી બાયડી હર વર્ષે તો કેવી લાગશે હે અને કડલું વેચી દઈશું અને થોડોક દાણા બાણા લઈ આવશું ને ખાઈ દઈશું પછી તાણ પડશે પાછો હાર વેચી દઈશું હમણાં ચાલા કરશે પછી મોટું ગાબડું મારી દઈશું આવું નવું તો ચાલો આ બંદા ઉપલા ઘરે હવે ઉભા રહ્યો તમે કેમ મારા પર પાછા પડે પગ મારા જમીન સાથે ચોટે છે કેમ મને આમ થાય છે જોગી ક્યાં છો તમે મને આંખે દેખાતું નથી જોગી આખા શરીરે દાજવા લાગ્યો છું આ જોડી મુકાતી નથી ક્યાં છો જોગી મને બચાવો જોગી બચાવો મને આમાંથી બચાવો જોગી હું આંખે કઈ રીતે મને કઈ રસ્તો સૂચતો નથી અરે કુશલા બચાવો જોગી મને આમાંથી અરે કુશલા બાટી કેમ જોગી અરે તું અહીંથી તારા ઘરે જા અને તારા બાળી છોડી છે પૂછતો હોય કે હું આ પાપ કરું છું લૂંટફાટ કરું છું એ પાપમાં કોઈ ભાગીદાર થાશો ખરા એટલું પૂછતો હોય અરે જોગી હું આંખે દેખતો નથી કઈ રીતે જાવ અરે કુશલા બાટી અરે તને તારા ઘર સુધી દેખતો કરું છું જો પૂછીને પાછો નહીં આવી તો કાયમ માટે અંદોર રહીશ અરે જોગી કોઈ વાંધો નહીં હા હવે દેખાવ માંડ્યું બરાબર બધા ઝાડો ઉભા આનકો રસ્તો છે પૂછીને આવું છું કહે ખા એ મારા ઘરના બાળી છોકરાઓ બોલો બાપા મારા દીકરા એક ડઝન બોલ્યા એ તારી માં કેમ ગઈ આ અહીંયા ઊભી અરે લે જમુડી તું અહીંયા ઊભી છો બોલતી નથી પણ છોકરા બોલ્યા પણ મેં કીધું કે ક્યાં ગઈ છે જમુડી પાણી ભરવા તે શું કયો એ જમકુ આ લૂંટફાટ પાપ કરીને લાવો તમારા બધાના પેટ ભરું એમાં કોઈ ભાગીદાર થાશો એમાં અમે કીધું તું તમે લૂંટફાટ કરો એમ લૂંટફાટ ન કરાય ને જો પાપ કરો કે પુણ્ય કરો કે લૂંટફાટ કરો એ તમારી ફરજ છે અમારી ફરજ નથી તમારે કમાવા જવું પડે ને
એટલે જે ખાડો ખોદે ઈ પડે ને પાપ કરે ઈ ભોગવે. તમારી જાત ના હો તમે કોઈ પાપમાં ભાગીદાર ન થાય, તમે પાપ કર્યું ભોગવો. બોલો લ્યો વાહ મારા ઘરના બાળી છોકરા તો એમ કે છે કે તમે પાપ કરો કે કમાઓ ગમે તે કરો તમારે તો અમારે એક પેટ ભરવાની ફરજ છે માટે પાપમાં ભાગીદાર અમે કોઈ ન થાય જે પાપ કરે એ ભોગવે માટે પાપ તો મેં જ કર્યું છે મેં કઈક નિર્દોષના નાક કાન કાપી ઊંચા કરી કાઢી મૂક્યા છે જોગી મારા ઘરના બાળી છોકરા એમ કહે છે કે તમે પાપ કરો કે કમાઓ તમારે તો અમારે પેટ ભરવાની ફરજ છે માટે પાપમાં ભાગીદાર અમે ન થાય તો પાપી તો હું જ છું જોગી મારા પાપનો તો જોગી તમારો ઝઘડો કદાપી નહીં છોડું મને તમારી સાથે લેતા જાઓ અરે તું મારી સારી તારા બાળી છોકરું પાલ પોષણ કોણ કરશે? અરે કોના છોરું ને કોના વાસુ કોનાય માને બાપ અંતકાળે જાવું જીવને એકલું સાથે પુણ્ય ને પાપ આ જીવને પાપ પુણ્ય ની કોઈ ખબર જ નહોતી હવે ખબર પડી પાપ શું ને પુણ્ય છે જોગી હવે ગમે તે થાય હું તો તમારી સાથે આવવા માંગુ છું અને તમારો ઝઘડો કદાપી નહીં છોડું અરે ભાઈ અરે તું બાળી છોકરું પાલ પોષણ ચાલુ રાખ ભાઈ. નહીં સંસારમાં રહેવું જ નથી વાહ આપ કોણ દ્વારિકાધીશ અરે કુશલા આ બાજુ આવી જા. વાહ પ્રભુ અરે કુશલા કેમ પ્રભુ શું તારા બાળી છોકરા એમ કીધું કે તમારે મારા પેટ ભરવાની ફરજ છે? આપ પ્રભુ અરે કુશલા અરે સત્ય છે કુશલા વાટી હા કે કોઈ એવું નહીં રાખું કે હું ન હોય તો મારા બાળી છોકરા ભૂખે મરશે નહીં કુશલા. અરે કુદરતનો નિયમ છે કે કીડીને કણને હાથીને મણ કુદરત આપી જ દે છે. પ્રભુ પણ આ જીવને તો એટલું જ હતું કે હું જ પૂરું કરું છું નહીં પણ હવે ખબર પડી કે હું તો આ મનખામાં ખાલી પાણીના પરપોટા ઘોડે ક્યારે ફૂટી જાય. અરે માનવ જાણે કે કર દુજો કોઈ આદરા હરી કરે છે. અરે ભસલા અરે લે ગોલી આ ચીપ્યો અને હવે કાય માટે રામ ભજે તારો બેડો પાર થશે અને કાયાનું પણ કલ્યાણ થશે. વાહ પ્રભુ અરે ભરેલા કેમ પ્રભુ અરે એટલું જ નહીં અરે અવતારમાં કુશલા ભાટી તરીકે ઓળખાય તો હવે પછીના સમયમાં તું અરજી ભાટી તરીકે ઓળખાય તને 71 પેઢીનો તારણ હાર કરી. વાહ પ્રભુ જય દ્વારકાધીશ જય હો જય હો વાહ પ્રભુ વાહ કેવી તારી લીલા આ જીવને પાપ પુણ્યની કઈ ખબર જ નથી. પાપ અને પુણ્ય શું તો કોના
છોરું નહીં કોના વાસરું કોનાય માને બાપ અંત કાળે જાવું જીવને એકલું સાથે પુણ્ય ને પાપ માટે પુણ્ય થાય એટલું કરી લેજો અને રામ નું નામ લેવા એટલું લઈ લેજો બાકી સાથે કઈ જ નહીં હું કરતો હાલી નીકળમાં મોટમાં નથી સાર રજગણ તારા રજળે જેમ રણ હજી બાજુ છે હાથમાં ચેત ચેત અમારા દિલ ઉપરથી નીકળી થાય એટલે બહુ હું કરીને હાલી નો નીકળું કે હું જ છું ત્યારે તમારા ભૂગા ફૂટી જાય વાર નો લાગે તો હું રામનું નામ લઈ રહ્યો એમ હવ લ્યો હવ ના મુખ પૈદા થાય એ તાલી પાડો તમારા અરે પ્રધાનજી મહારાજ આનો પણ ઘણો સમય હજુ કેમ નથી આવ્યા મારો અરે દલતા હસતા કેમ ન હોય ભગવાન દ્વારિકાધીશ મને પ્રસન્ન થયા છે લ્યો આ ગાલીનો પેલો પુષ્પ આપ્યો છે આને પારણાની અંદર પધરાવજો 6 માસ 9 માસની સેવા પૂજા કરજો અને આ પુત્ર થાય એનું વિરમદેવજી નામ રાખજો કેમ સતી ભગવાન દ્વારિકાધીશે બીજું પણ પુષ્પ આપ્યું છે આ પુષ્પને પણ પારણાની અંદર પધરાવજો 6 માસ 9 માસ આની પણ સેવા કરજો અને આ પુત્ર થાય એનું રામદેવજી નામ રાખજો હાલ
અરે ગોળિયા મારે દૂધ પીવું છે શું મારે દૂધ પીવું છે હું ભૂખ્યો રાડ્યું પાડું અરે તું ગમે તે કર મને બહુ ભૂખ લાગી છે મારે દૂધ પીવું પડશે અરે બકરા મોટા બધા મરી જશે 6 મહિનાના બાકરા છે ને એ દૂધ ન હોય ગોળિયા તું ગમે તે કર મને બહુ ભૂખ લાગી છે લે કે મને ભૂખ લાગી હું ભૂખ્યો રાડ્યું પાડું કઈ બકરી દૂધ છે કોઈની બકરી દોજે કોઈની પીવો બહુ ઘણા ફરી પીતા અરે ગોળિયા આટલી દૂધ તું પી જા ગોળિયા હે દૂધ તું પી જા હું પી જાઉં તમે ધરી રહ્યા કરે જો અરે ગોળિયા મારે પાણી પીવું છે મને તરસ બહુ લાગી છે પાડે ઊભી તલાવડા કાંઠે કાંઠે બકરા લઈને હાલ્યો આવું છું તલાવડા હાવ ખાલી અરે પણ તું ગમે તે કર મારે પાણી તો પીવું જ પડશે ને હું શું કરું એમાં અરે તું ભરવા જા હું તરસ્યો છું જા પાણી વિના ભરવા જાઉં ગમે તે કર મને પાણી પા હાલો તારે પીવો તલાવડા હિલોળા મારે પાણી તો હતું અરે ગોળી આટલી દૂધ પાણી તું પી જા હું પી જાઉં અરે ગોળિયા તારું નામ શું છે તારું નામ શું છે મારું નામ છે હાજી
પાઠી આપણું નામ મારું નામ છે રામદેવ. મારે આજ અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરવાનો છું. તો કોઈને વાત ન કરતો. લે તમારું નામ રામદેવ હા, અને એ કોઈને વાત નહીં કરવાની. કોઈને વાત નહીં કરવાની. લે, તો મને મળશો ક્યારે? જ્યારે જ્યારે સમરીશ ત્યારે હજરો હાજર રહીશ. વાંધો નહીં, બકરા મરી જાય એટલે સમરું.